विशाल 920 चौरस किलोमीटर फुटप्रिंट धरावतु धोलेरा सिंगापुर करता मोटा विस्तार ने आवरी लेशे। जन विकास माटे मिनिस्ट्री ऑफ एनवायरमेंट एंड फॉरेस्ट तरफ थी ब्लैंकेट एनवायरमेंट क्लियरेंस आपवामां आव्यो छे, जे भारत में सौ प्रथम अने विशेष उपलब्धि छे। धोलेरा सरना विकास माटे भारत सरकारना एनआईसीडीसी अने गुजरात सरकारना डीएसआईआरडीए द्वारा धोलेरा इंडस्ट्रियल सिटी डेवलपमेंट लिमिटेड डीआईसीडीएल नामना स्पेशल पर्पज व्हीकल नी रचना करवामां आवी छे। वर्ल्ड क्लास इन्फ्रास्ट्रक्चर अने एफिशियंट गवर्नेंस पूरू पाड़वा सज्ज थई रहेलू भारतनू पहेलू प्लेटिनम रेटेड ग्रीनफील्ड स्मार्ट सिटी अने सेमिकॉन सिटी धोलेरा भविष्यना शहरोनी झांकी करावतु एक वास्तविक शहर हशे, जे माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदीनी दीर्घदृष्टिनू कलात्मक परिणाम छे। धोलेराना कुल 920 चौरस किलोमीटर विस्तारमांथी 422 चौरस किलोमीटर विस्तार ने डेवलपमेंट एरिया तरीके घोषित करवामां आव्यो छे, जेमां इंडस्ट्रियल एरिया माटे 110 चौरस किलोमीटर नो विस्तार फाळवामां आव्यो छे, जे विविध प्रकारना उद्योगोना मेन्युफेक्चरिंग युनिट्स शुरू करवा माटे उत्तम तक पूरी पाड़शे। उपरांत स्मार्ट सिटी धोलेराना निर्माण अंतर्गत विविध प्रकारना उपयोग माटे अलायदी जग्या फाळवामां आवी छे। ભારતનો પોતાનો ગ્લોબલ સ્માર્ટ સિટી ધોલેરા આ સિવાય અનેક વિશેષતાઓ ધરાવે છે। ધોલેરા સરમાં 1 એકરથી 300 એકર સુધીની જમીનના ભાગ તૈયાર થયા છે। આ જમીનના પાર્સલ્સમાં ડિફેન્સ, એવિએશન, જનરલ મેન્યુફેક્ચરિંગ, એગ્રો એન્ડ ફૂડ પ્રોસેસિંગ બિઝનેસ, ઇલેક્ટ્રોનિક્સ, ફાર્માસ્યુટિકલ્સ અને ઓટોમોબાઈલ જેવા ઉદ્યોગોને અને રોકાણકારોને જમીન સોંપણીની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે। એટલું જ નહીં પણ ઝડપી તેમજ પારદર્શક રીતે એક જ કાર્યાલયથી જમીનની ફાળવણી થઈ શકે તે માટે ઈઝ ઓફ ડુઈંગ બિઝનેસ અંતર્ગત વ્યવસ્થા કરવામાં આવી છે। આ ઉપરાંત સેમિકન્ડક્ટર ઉદ્યોગના વિકાસમાં પણ ધોલેરા સર મહત્વની ભૂમિકા અદા કરશે, જેના અંતર્ગત ધોલેરા સેમિકોન સિટી તૈયાર થઈ રહ્યું છે। તેમાં અતિ આધુનિક ટેસ્ટિંગ લેબ્સ તેમજ આઈઓટીની સુવિધાથી સજ્જ વેરહાઉસની સુવિધા ઉપલબ્ધ થશે, તેનાથી ઉદ્યોગોને નવી ગતિ પ્રાપ્ત થશે। દેશની સૌથી મોટી રિન્યુએબલ એનર્જી પાર્ક ડેવલપર કંપની અહીં પોતાના સોલર મોડ્યુલ અને સેલ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ માટે તબક્કાવાર કામ શરૂ કરી દીધું છે। હિન્દુસ્તાન પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ અહીં પેટ્રોલ પંપ્સ શરૂ કરશે, સાથે જ આ શહેરને પર્યાવરણની દ્રષ્ટિએ સુરક્ષિત રાખવા માટે અહીંના રહેવાસીઓને ઇલેક્ટ્રિકલ વાહનોના ઉપયોગ માટે પ્રોત્સાહન આપવામાં આવશે। તેના માટે વિવિધ સ્થળો પર ચાર્જિંગ સ્ટેશન પણ શરૂ કરવામાં આવશે। આ ઉપરાંત શહેરના ઉદ્યોગો અને રહેવાસીઓની પાવરની જરૂરિયાત માટે યુજીવીસીએલ અને ટોરેન્ટ પાવર દ્વારા પાવર ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક ઉભું કરવામાં આવ્યું છે, જે તબક્કાવાર કાર્યરત થશે। ટોરન્ટ વિલ કોન્ટ્રીબ્યુટ ટુ ધ ડેવલપમેન્ટ ઓફ ધોલેરા એઝ અ ટ્રુલી વર્લ્ડ ક્લાસ સિટી બાય ડેવલપિંગ સ્ટેટ ઓફ ધી આર્ટ પાવર ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિચ વિલ એનેબલ અસ ટુ પ્રોવાઈડ રિલાયબલ એન્ડ સેફ પાવર એટ વન ઓફ ધ લોએસ્ટ પાવર ટેરિફ્સ ઇન ધ કન્ટ્રી। આ રીતે અનેક મલ્ટીનેશનલ કંપનીઓ આ શહેરમાં રોકાણ કરવાની તૈયારીઓ કરી રહી છે। આ શહેરને અને શહેરના લોકોને આત્મનિર્ભર બનાવવા માટે સરકારી તંત્ર ઇન્ટેલિજન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પ્રાધાન્ય આપે છે। ઉદ્યોગો અને રહેવાસીઓને યોગ્ય સુવિધાઓ યોગ્ય સમયે મળી રહે તેમજ તેનું નિયમન પણ થઈ શકે તે માટે નિયમિત અંતરે સર્વિસ એરિયા બિલ્ડિંગ ઊભા કરવામાં આવશે, જે અલગ અલગ જરૂરિયાતને મોનિટર કરશે અને આ ડેટા એડમિનિસ્ટ્રેશન એન્ડ બિઝનેસ સેન્ટર ઓફ ધોલેરા એટલે કે એબીસીડી બિલ્ડિંગ ખાતે આવેલા સીઆઈઓસી ઇન્ટિગ્રેટેડ ઓપરેશન સેન્ટરને પહોંચાડવામાં આવશે। સીઆઈઓસી શહેરના વ્યવસ્થાપનને ઝડપી નિર્ણયો લેવા માટે મદદ કરશે। એબીસીડી બિલ્ડિંગમાં જ 200 લોકો બેસી શકે તેટલી ક્ષમતાવાળું ઓડિટોરિયમ, ઔદ્યોગિક સેમિનાર અને વિવિધ સિમ્પોઝિયમ થઈ શકે તે માટે 400 લોકોની ક્ષમતા ધરાવતો બેન્ક્વેટ હોલ,
કોર્પોરેટ્સ માટે ઓડિયો વિઝ્યુઅલ ટેકનોલોજીથી સજ્જ કોન્ફરન્સ હોલ જેવી સુવિધાઓ તૈયાર કરવામાં આવી છે. આ બિલ્ડિંગને પણ આઈજીબીસી દ્વારા પ્લેટિનમ રેટિંગ આપવામાં આવ્યું છે. ધોલેરા શહેરના લોકો વિના વિઘ્ને કોઈ પણ સ્થળે સરળતાથી પહોંચી શકે તે માટે તેને અમદાવાદ સાથે ફોર લેન એક્સપ્રેસ વે દ્વારા જોડવામાં આવી રહ્યું છે. આ હાઈવેનું કાર્ય હાલ ચાલી રહ્યું છે અને 2024 સુધીમાં પૂર્ણ થશે. તે ઉપરાંત કોમન કોરિડોરમાં રેલવે લાઇનની જોગવાઈ પણ કરવામાં આવી છે. આ સાથે જ આ સ્માર્ટ સિટીને મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ સિસ્ટમથી સજ્જ કરવામાં આવશે, જેમાં રિજનલ ગુડ્સ કોરિડોર, પબ્લિક ટ્રાન્સપોર્ટ કોરિડોર, BRTS અને માસ રેપિડ ટ્રાન્સપોર્ટનો સમાવેશ થાય છે. ધોલેરાને ફ્રેટ કોરિડોર સાથે જોડવા માટે ભીમનાથ ધોલેરા ફ્રેટ રેલ લાઇનને મંજૂરી આપી દેવાઈ છે અને તેનું કામ પણ શરૂ થઈ ચૂક્યું છે. સૌથી વિશિષ્ટ બાબત એ છે કે અંદાજે વર્ષ 2026 સુધીમાં તૈયાર થનાર વિશ્વનું પ્રથમ એવો ભાવનગરનું CNG ટર્મિનલ અને પોર્ટ ધોલેરાથી સૌથી નજીક હશે. અમદાવાદથી માત્ર 100 કિલોમીટરના અંતર ઉપર આવેલું ધોલેરા વડોદરા, ભાવનગર અને રાજકોટ જેવા ગુજરાતના અન્ય મુખ્ય શહેરો સાથે સારી રીતે કનેક્ટેડ છે. એટલું જ નહીં, પરંતુ તે ભારતના અન્ય રાજ્યો ઉપરાંત સમગ્ર વિશ્વ સાથે સર્વોત્તમ કનેક્ટિવિટી ધરાવે છે, જેના કારણે અહીં સ્થપાનાર ઉદ્યોગો સરળતાથી દેશ અને દુનિયા સાથે જોડાઈ શકશે. મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્ય કર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે. ઈલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે. સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઈલાજ મફત છે. સ્માર્ટ સિટી ધોલેરાનું જો કોઈ સૌથી મોટું આકર્ષણ હોય તો તે છે ધોલેરા ઇન્ટરનેશનલ એરપોર્ટ. લગભગ 1,305 કરોડના ખર્ચે તૈયાર થઈ રહેલા આ આંતરરાષ્ટ્રીય કક્ષાના એરપોર્ટને ભારત સરકાર દ્વારા મંજૂરી મળી ગઈ છે, તેમજ તેના પ્રથમ તબક્કાનું કાર્ય શરૂ થઈ ચૂક્યું છે. આ એરપોર્ટ વર્ષ 2025-26 સુધીમાં કાર્યરત થઈ જાય તે રીતે આયોજન કરવામાં આવ્યું છે. આ એરપોર્ટ શરૂ થયા બાદ દર વર્ષે લગભગ 3 લાખ મુસાફરો અને 20,000 ટનથી પણ વધુ કાર્ગોની હેરફેર થવી શક્ય બનશે. ગ્રીનફિલ્ડ સ્માર્ટ સિટી ધોલેરા ઉદ્યોગ અને વાહન વ્યવહાર ક્ષેત્રે તો એક વિશ્વસ્તરીય શહેર બનશે જ, સાથે જ ત્યાંના નાગરિકોને ઉત્તમ જીવનશૈલી પ્રદાન કરવાનું પણ લક્ષ્ય ધરાવે છે. અહીં વર્ક લાઇફ બેલેન્સ હશે અને વોક ટુ વર્ક કલ્ચર વિકસે તે માટે કામના સ્થળોની નજીક જ રહેણાંક વિસ્તારની પણ વ્યવસ્થા કરવામાં આવશે. લોકો હળવાશની પળો માણી શકે તે માટે કેનાલ ફ્રન્ટ, બાગ બગીચાઓ, ટુરિસ્ટ સ્પોટ્સ તેમજ વિવિધ સર્જનાત્મક પ્રવૃત્તિઓ માટેના કેન્દ્રો શરૂ કરવામાં આવશે. ધોલેરા હજુ પણ પોતાનું ગ્રીન કવર વધારવાનું આયોજન કરી રહ્યું છે, જેના ભાગરૂપે દર 5 મિનિટ ચાલવાના અથવા 400 મીટરના અંતરે નાના બાગ તેમજ દરેક 800 મીટરના અંતરે બગીચાની રચના કરવામાં આવશે. આ દિશામાં આયોજનબદ્ધ રીતે થઈ રહેલી કામગીરી અહીં નજરે નિહાળી શકાય છે. ધોલેરા શહેરમાં રહેવાસીઓની આરોગ્ય, સુરક્ષા, શિક્ષણ, મનોરંજન, સાંસ્કૃતિક તેમજ આધ્યાત્મિક જરૂરિયાતોને ધ્યાનમાં રાખવામાં આવશે. આ સાથે રહેણાંક વિસ્તારોની નજીકના જ ખેડૂતોના ઉત્પાદનોનું બજાર, દવાખાનાઓ, પેટ્રોલ પંપ, ઇલેક્ટ્રિકલ વાહન ચાર્જિંગ પોઈન્ટ, ટેક્સી, રિક્ષા, સાયકલ પાર્કિંગ, જાહેર શૌચાલય અને સિનેમા એમ દરેક માટે અલાયદા ઝોન ફાળવવામાં આવશે.
આ સાથે જ બાળકો માટે આંગણવાડીઓ, શાળા, કોલેજો અને કૌશલ્ય વર્ધન કેન્દ્રો તો હશે જ. વિશેષમાં સડકો પર પગપાળા ચાલતા લોકોની સુરક્ષા અને અનુકૂળતા માટે છાયાવાળા અને અલગ કોરિડોર બનાવવામાં આવશે. ધોલેરા ભારતનું પ્રથમ શહેર છે જે IGBC દ્વારા પ્લેટિનમ રેટેડ ગ્રીન સિટીનું ટાઇટલ આપીને પ્રમાણિત કરવામાં આવ્યું છે. કોઈ પણ શહેરને લાંબા ગાળા સુધી ટકી રહેવા અને વિકસતા રહેવા માટે તેની રચના મહત્વની બનતી હોય છે. તેથી ધોલેરા સ્માર્ટ સિટીની રચના માટે સસ્ટેનેબલ ડિઝાઇન તૈયાર કરવામાં આવી છે, જેમાં સ્માર્ટ વોટર મેનેજમેન્ટ સિસ્ટમ, સ્ટ્રોંગ વોટર કેનાલ, વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ, કોમન એફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ તથા સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું તંત્ર આ ઔદ્યોગિક શહેરના પાયામાં રહેલા છે. આ દિશામાં સૌથી મહત્વનું પાસું આ શહેરનો ડ્યુઅલ પ્લમ્બિંગ અપ્રોચ હશે, જેમાં પીવા માટે અલગ પાણી તેમજ ઔદ્યોગિક એકમોના અને અન્ય ઉપયોગ માટે સંપૂર્ણપણે રિસાયકલ કરેલા પાણીનો ઉપયોગ કરવામાં આવશે. તેની રચના એવી રીતે કરવામાં આવશે જેનાથી ઉદ્યોગો અને રહેવાસીઓ બંનેની સુવિધા જળવાઈ રહે. આમ અહીં રહેણાંક અને ઉદ્યોગોના 100% પાણીને રિસાયકલ કરીને ફરી ઉપયોગમાં લઈને એક આદર્શ સ્માર્ટ સિટીનું ઉદાહરણ પૂરું પાડવામાં આવશે. ધોલેરા દેશનું એવું પ્રથમ શહેર બનશે જેમાં દરેક યુટિલિટી જમીનની નીચે રહે તે મુજબ ભવિષ્યને ધ્યાનમાં રાખીને આગોતરું પ્લાનિંગ કરવામાં આવ્યું છે. આ માટે પ્લગ એન્ડ પ્લે અંતર્ગત દરેક યુટિલિટીના જોડાણનું પ્લોટ લેવલથી નિયમન કરી શકાશે. સાથીઓ, આ સરકાર જીસ એપ્રોચ કે સાથ કામ કર રહી હૈ ઉસકા એક ઉદાહરણ પ્લગ એન્ડ પ્લે ઇન્ફ્રાસ્ટ્રક્ચર કા નિર્માણ ભી હૈ. अब देश की इंडस्ट्री को ऐसी सुविधाएं देने का प्रयास है जो प्लग एंड प्ले इंफ्रास्ट्रक्चर से युक्त हो, यानी देश और दुनिया के निवेशकों को सिर्फ अपना सिस्टम लगाना है और काम शुरू करना है. उद्योगों अने तेनी साथे वाहन व्यवहार वधता कार्बन अने प्रदूषण नु प्रमाण पण वधे छे. तेनु संतुलन जाळवु ए एक पड़कार रूप बाबत छे. ते माटे ધોલેરા સર્મા 4400 મેગાવોટ ઉત્પાદન ક્ષમતા ધરાવતો એક સોલાર પાર્ક આકાર લઈ રહ્યો છે. આ છે વિશ્વનો સૌથી મોટો સિંગલ લોકેશન અલ્ટ્રા મેગા સોલાર પાર્ક. તેનાથી દેશનું ઊર્જા ઉત્પાદનનું ચિત્ર બદલાઈ જવાની આશા સેવાઈ રહી છે. આ પ્લાન્ટથી દેશને 2030 સુધીમાં 250 ગીગાવોટ ગ્રીન એનર્જી ઉત્પાદનનું લક્ષ્ય પાર પાડવામાં મદદ મળશે. આ અંતર્ગત હાલમાં GPCL 1000 મેગાવોટ ક્ષમતાનો સોલાર પાર્ક તૈયાર કરી રહ્યું છે. તેમાંથી 300 મેગાવોટ ઉત્પાદનનું કાર્ય ટાટા પાવર કંપની લિમિટેડને ટેન્ડર પદ્ધતિથી આપવામાં આવ્યું છે. અહીંથી ગ્રીડમાં પાવર ઇવેક્યુએશનનું કામ ચાલુ થઈ ચૂક્યું છે, જે રાજ્યની વીજ કંપની જેટકોને સોંપવામાં આવ્યું છે. The way Dholera SIR has supported us in all the issues which comes is actually a great example of what the government bureaucracy can do when they intend to support an industry and the development of a particular region. Excellent connectivity, world class infrastructure and efficient governance સાથે અહીં થઈ રહ્યો છે એક નવા શહેરનો ઉદય. એકંદરે quality, performance, best practices અને standards ને લઈને શ્રેષ્ઠ માપદંડ ધરાવતા વિશ્વના વિવિધ શહેરોથી વધુ સારી સુવિધાઓ પૂરી પાડવા કટિબદ્ધ છે ધોલેરા સર. ભવિષ્યના ઉત્તમ સ્માર્ટ સિટીના નિર્માણની સાથે સાથે અહીં DICDL અને કાર્યરત કંપનીઓ દ્વારા વિકાસના અનેક પ્રોજેક્ટ્સ શરૂ કરવામાં આવ્યા છે, જેમાં ધોલેરા સરના 22 ગામોમાં મેન્યુઅલ વેસ્ટ કલેક્શન કાર્ટનું વિતરણ, આંગણવાડી કેન્દ્રોનું અપગ્રેડેશન, પ્રાથમિક શાળાઓમાં સ્માર્ટ ક્લાસીસનું ઇન્સ્ટોલેશન, સોશિયો ઇકોનોમિક ડેવલપમેન્ટ અંતર્ગત સ્વાસ્થ્ય કાર્યક્રમ, ચોક્કસ વિસ્તારમાં મિયાવાકી ફોરેસ્ટેશન, આઈટીઆઈ ધોલેરાનું ફર્નિચર તથા વિવિધ અભ્યાસક્રમ માટે મશીનરીના યોગદાન દ્વારા અપગ્રેડેશન અને આસપાસના ગ્રામવાસીઓને
ઇમરજન્સીમાં મદદરૂપ થવા પ્રાથમિક સારવાર કેન્દ્રને ટાઈપ સી એમ્બ્યુલન્સની ભેટ વગેરેનો સમાવેશ થાય છે. કલ્ટિવેશન એરિયા જે કર્યો એમાં તો બધું ડેવલપ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગવર્મેન્ટે તૈયાર કરી નાખ્યું અને બહુ એકદમ ઝડપી છેલ્લા 3 વર્ષમાં તો બહુ ઝડપી. ધોલેરા સર, હાઈ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ માટે ભારતના નવા ગ્લોબલ મેન્યુફેક્ચરિંગ હબમાં અનેક પ્રોજેક્ટ્સ પૂર્ણ થઈ ચૂક્યા છે, જેમાં એડમિનિસ્ટ્રેટિવ એન્ડ બિઝનેસ સેન્ટર ઓફ ધોલેરા, ABCD બિલ્ડિંગ, પેડેસ્ટ્રીયન વોકવે, સાયકલ ટ્રેક, બસ સ્ટેન્ડ અને સ્ટ્રીટ લાઇટ સાથેનું 72 કિલોમીટરનું રોડ નેટવર્ક, પ્લગ એન્ડ પ્લે ઇન્ફ્રા સાથેની યુટિલિટી, પાવર, વોટર, સુએજ, એફ્લુએન્ટ, ગેસ, ICT વગેરે, સિટી ઇન્ટિગ્રેટેડ ઓપરેશન સેન્ટર CIOC, ટોરેન્ટ પાવર દ્વારા 33 કેવી, 66 કેવી અને 220 કેવી, 400 કેવી પાવર સબસ્ટેશન, ટાટા પાવર દ્વારા 300 મેગાવોટ સોલાર પાર્ક, રીક્રિએશન એક્ટિવિટીઝ માટે કેનાલ ફ્રન્ટ ડેવલપમેન્ટ, પૂરના પાણીના વ્યવસ્થાપન અને વરસાદી પાણીના સંચય માટે 6.5 કિલોમીટર લાંબી કેનાલ, 150 MLD સુધી સ્કેલેબલ કેપેસિટી ધરાવતો 50 MLD વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ, પાણી પુરવઠા માટે એલિવેટેડ સર્વિસ રિઝર્વર્સ અને પૂરને રોકવા માટે આધ્યા રિવર બંડિંગનો સમાવેશ થાય છે. આવનારા સમયમાં ધંધા રોજગારી માટે ઉત્તમ તક છે. અહીંના સ્થાનિક માણસોને બધાને રોજગારી મળી રહેશે, બરોબર, અને કંપની આવતા તો બહુ સારું થઈ, પૈસે ટકે બહુ સારું થયું. હા, અમારી જમીનનું કોઈ કિંમત નથી. હા, કોઈ કિંમત નહીં, અત્યારે તો બહુ કિંમત છે, સરસ છે. કાર્ય પ્રગતિમાં હોય તેવા પ્રોજેક્ટ્સમાં ધોલેરા ઇન્ટરનેશનલ એરપોર્ટ, અમદાવાદ ધોલેરા 4-લેન એક્સપ્રેસ હાઈવે, હાઈ સ્પીડ રેલ નેટવર્ક, ભીમનાથ ધોલેરા ફ્રેટ રેલ લાઇન, મલ્ટી મોડલ લોજિસ્ટિક પાર્ક એન્ડ ICD, 60 MLD કોમન એફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ, 30 MLD સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ, 4-સ્ટાર હોટલ ડેવલપમેન્ટ, મલ્ટી સ્પેશિયાલિટી હેલ્થકેર ફેસિલિટી, ઇન્ટરનેશનલ ઇન્ટિગ્રેટેડ સ્કૂલ, પોલીસ સ્ટેશન તથા ફાયર સ્ટેશનનો સમાવેશ થાય છે. એટલે હવે જે સ્પીડે કામ થાય છે એ 2-5 વર્ષમાં આખું જેટલા પણ કામ ચાલુ છે બધા પૂરા થઈ જશે. ભવિષ્ય એવું લાગે છે કે જે લોકો ભાવનગર, સુરત, વડોદરા કે મુંબઈ જતા રહ્યા છે કે ચલો વિદેશ ગયા છે, એ લોકો ફરી પાછા આવશે ધોલેરામાં કે ચલો આપણે હવે પાછા આપણા વતન જઈએ. આ છે ભારતનું પ્રથમ પ્લેટિનમ રેટેડ ગ્રીનફિલ્ડ ઇન્ડસ્ટ્રીયલ સ્માર્ટ સિટી ધોલેરા, જ્યાં થઈ રહ્યું છે સ્માર્ટર ભવિષ્યનું નિર્માણ. મને વિશ્વાસ છે કે આંતરરાષ્ટ્રીય કક્ષાના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને કારણે ધોલેરા સર દિલ્હી મુંબઈ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર સૌથી મોકાનો ભાગ બની રહેશે. વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને એફિશિયન્ટ ગવર્નન્સના નવા યુગની આ શરૂઆત છે. અહીં સ્વાગત છે રોકાણકારો, ઉદ્યોગપતિઓ, વ્યાવસાયિકો અને રહેવાસીઓનું. અહેમદાબાદ સે ધોલેરા ભાવનગર પૂરા ક્ષેત્ર વિકાસ કી નઈ નઈ ઊંચાઈઓ કો પ્રાપ્ત કરને વાલા હૈ. આવો સોનેરી ભવિષ્યના ઘડતરનો પ્રારંભ કરીએ.